કોઈ મન દુખી કોઈ તન દુખી મારી નાગ કોઈ મન દુખી કોઈ તન દુખી ચિંતા ચિત ઉદા થોડે થોડે કે સબ દુખી એક સુખી રામ के दास। ઘણી વખત અમુક આપણે અહીંયા વાત થાય અને અમને બહુ આમ તો ઝીણી ઝીણી વાતો હોય ને આ મગજમાં રહી જાય। આપણે અહીંયા અમે હાઈમાં આવ્યા અમારે સના બાપા અમે અહીં બેઠા હતા ને એટલે અમારે ગંગારામભાઈ અમારા મોડ પર એમને પૂછ્યું કે ભાઈ કેમ મજામાં છો ને, કારણ કે ભાઈ ભાઈ કોક પૂછે એને તો કેવું પડે ભાઈ હા મજામાં સારું છે, પણ ઘણી વખત કહું છું ભાઈ દુઃખ દીવી જાણતી હો, દુઃખ દીવી જાણતી હો કેને કેવું ભાઈઓમાં દુઃખ ગાય ક્યારેક ભાઈઓ દુઃખ નો સાંભળે, હગામાં દુઃખ ગાય તો હગુય કાંઈ આમ દુઃખ નો સાંભળે। પછી ઓર તો મારા દાદા નાન બાપા પૂનમની દેવી નો થાય, મારા બાપ વીરભાઈની દેવી નો જહાની દેવી નો, મારા બાપ રાજા રણાલી દેવી નો પડે કે ન્યા હુડા બતાવું કે ન્યા દુઃખની વાત કરું મારા બાપની દેવી, આપણા દુઃખ દેવી પાસે ગાય પણ દેવીના દુઃખ કોઈ દી વસ્તીએ પૂછ્યું નહીં ભાઈ, ભલે તને તો કાંઈ દુઃખ નથી ભલા માણા વસ્તીની માલી પાસે જઈએ ભાવ તૂટે ને અને વસ્તીનો જ્યારે માળો વિખાય ને તો એ દેવીને બહુ દુઃખ થાય, મારા બાપ નાનની દેવી અરે વાદીઓ મારી વસતી પાસા વધી જાવ પાસા વધી રેવા દિયો મારી વસ્તી પાસા વળી જાવ। એક દી મારી વસ્તીએ કીધું તું ને એમને નાનની દેવી કરી દીધું, મારી વસ્તી મને હેમાળાની કેળી દેખાડોમાં મને હેમાળાનો માર્ગ મને નાનની દેવીને સીધોમાં પણ મને એ વિશ્વાસી હોય આપજો આ બાલુના કોક વિશ્વાસી હોય વિશ્વાસી વિશ્વાસી મારી હકદલી મારા દાદા એકલ નાનનો બગીચો મારી ખોડિયાલ તે રસાયો છે, એ મારી આપજો આ બગીચામાં કોઈ દુખિયા છોડવા હોય ને કોઈના ખોરે ખોટ હોય વાંજિયા મેણું હોય હમણે દિલ્હીની માલિકા જેથી વાત બનાનો તો
સેલો લાગ હતો અને વીરા ભુજરાને હંધાઈને વાત જગ જાહેર છે જઈ સંદર્ભો લેવા મોકલા અને આવીને સંદર્ભનો કહા કર્યો કે લે ડોહલી આ તારી દેવીનો સંદર્ભો તો એ સેલા શબ્દે અમારે ગોરા દાદા બોલ્યા હતા કે એ વીરા ભુજરા ઉભો રે 12 વર્ષ દીકરો થઈને રહ્યો છો એ હવે ખાલી આમ જો એક અડધી કલાક તો ખમ કા આ ગોરી બાદશાહ મને મોતે મારે છે કમોતે મારે છે આટલું જોતો જા પછી ગોરા ડોહાના મુખમાંથી જે આટલો શબ્દ પડ્યો એ તઈએ મારો દાડો ભૂતળો બોલ્યો તો કે ડોહલિયા શું આહુડા પાડા ઉધર રેતા બાપ મુઓ જન્મતા મુઈ ખરેખર મિત્રો વીતી હોય ઈ જાણે પરવીતીને જગતમાં ખબર ન હોય જેને દુઃખ જોયા હોય ને એની ખબર જેને બાપનો પ્રેમ ન જોયો હોય જેને ભાઈનો ભાવ ન જોયો હોય અને જગતમાં જાણે જાણે વને વને પહોળા રોતા હોય પણ તઈએ ઓરતો તમારા બાપ હમીરીની દેવી નો હતો મળી મારું કોઈ રહ્યું નહીં મારું કોઈ રહ્યું નહીં મારા બાપ એકલા જાણી દુબરા જાણી કોઈ લાગિયા લાગ માંડે તારા વિક્રમિયા કોણ કે છે મારી વસ્તી એકલી છે અને બેટા એકલા જાણી કોઈ હેરું માંડે કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે મને હમીરીની દિવીન મને હકતડીને હાથ કાઢી કોઈ જાદુગરો આવે કોઈ વૈદાગરો આવે અને તેથી મને પાર કરીને મને હમીરીની દીવી ટપોરો માય અને જો સીમાડો સાંડવા દઉં આમળે
દેવજી પાવાની દેવી ના કેસ નથી મના દાદા દેવજી મરી ગઢ પાવા માંડેલ કિલ્લો અને અત્યારે બાબા જેવું ધામ મારા દાદા દીવજીની દીવી રસાઈ છે અને બેટા એ માખાવડની જગ્યા માથે જો પાવો રહ્યો જો હુનો પડવા દઉં અને મારો પાવો રહ્યો જો ઘેરો વાગવા દઉં અને એ જગ્યા માથે મારી વસ્તીને જો કોઈ દી ઓશિયારા બનવા દઉં નબળો નિહાકો નાખવા દઉં ને તેને મને દેવજી ગરીબની દીવીને મને પાવાની દીવીને મને ખોટ લાગી જાય ભાઈ રાઘવ સિદ્ધી રાઘવ સિદ્ધી તારા ભાગ લે આવી ડુબડી વસતી તારા ભાગ લે આવી ભલે એ હાજા કાઢે તો હવ કે પણ આ વસ્તીનું ભાગલ ગાડું છે હો પણ બેટા જો આ ભાગલ ગાડું જો રેઠું મેલું ને તેની મને દેવજીની દેવીને મને પાવાની દેવીને ખોટ લાગી જાય ભાઈ કાયમ દેવી નથી સાંભળતી પણ કોક દી કેવો સમય આવે ને ઓરતો તો તૈયે થાય અને તૈયે માડી જો તું આવી રીતે ઝોલો લઈ જા ને આ વર્ષથી લુકાઈ જાય મારા દાદા આ ગરીબ નું કોઈ ન હોય કદાચ ઝૂંપડાની માલિકા રોતા હોય ને અને બેટા મને દેવજીની દેવીને હાથ કરે અને જો ઝૂંપડાની માલિકા મારી વસ્તીના જો આહુડા લૂસવા ન જાવ ને એ મને દેવજી ગરીબની દેવીના નામનો સાડીઓ બાંધજો ગોરમાલની ગોરી બાદ સલાવાદ દીદી રે એ દિલ્હીની માલિકા ગોરી બાદશાહે વાત માંડ્યો તો 100 દીકરા વાહના વાડે પૂરી દીધા અને ગોરી બાદશાહે કીધું ડોહલિયા એલા ગોરા ડોહા તારી ભાઈ દેવી હોય તો તારી દેવી જોવી તેરી મારા બાપ ગોરવાને વિચાર છે પ્રશ્ન મળી મને વધે ગમાલ લાગી મારા માથે લાગી ગેલા નાખી અરે મને વધે હમા લાવી મારા માથે આવું દુઃખ નાખ્યું ને આજે હકદડી બેઠી છો આંબા પર જેતામલની દેવી બેટા મારી વસ્તીના રૂવાણા હમ કોઈ જોવે સાંભળે મારી માજીયા મેળાની યા ભાગનારી મારી માં ખોડિયા સાંભળે
માં મીંઢડીના ઓ શિયારા યા હુડાની દીવી મારા દાદા ભાણા વસના જગતમાં મિત્રો કવાસેની હારું નો કેવડાવે કવામાં માણા કે કોરાના પાણી હુકાઈ જાય લીલાસમ ખેતર હોય ને વાળા હોય લીલાસમ હોય પણ કોક વાયવો વાઈ જાય કવા લીલાસમ છોડવા હોય પણ આમ તો રેખા થઈ જાય દીવી તમે તો એ વસ્તીની એક સમજી મારી વસ્તી કોઈ કવા બોલી ન કરતા કવા જગતમાં હારું નો કેવડાવે આવો સમય એકદી કટોહળમાં ફળા સદરવા દેવી સમજી હતી અને ભાઈ ની માલિકા નાની મોટી વાતમાં કવા ઉત્પન્ન થયો મારીમાં મીંઢડી આવી ગયા મોટલા ફરિયામાં જો આંખની માલિકાથી દાળ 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 એવું ચિત્ર જોયું હોય છે મારી માં મીઠી માથે કેવી બેરાઈ છે તય મારી વિહરી આવી ડુંગરે રેવાથી મારી મીંઢડી મારી વસતી આમન હોય નખી નહીં પાણીયા વસના મધી બેટા હાબર બ્રાહ્મણની જગ્યા માથે પાણીયા વસરામની દેવી મીંઢડીની દેવી કદાચ મારી વસ્તી મારી બોલીને ઓળખીને આઈલા આવે અને એ જગ્યા માથે જો મારી વસ્તીની માયા મેલી જો શેટી જાવને તો મને પાણીયા વસરામની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ ઓરતા બોલી લાવી ઉભી રહેતી નહીં સોગળી નું વાટ જો વળાવતી નહીં અરે એ તને ભજવા વાળા તને મનાવા વાળા જાળવા વિયાઈ ગયા હો પણ આ તો નો આવડ્યો છે અને આ સમયે કદાચ આ પહોળાવને ભાવ થાય મારી નાચને ભાવ થાય અને હામર દાસની દેવીના મંડળે મારી માં મીંઢડીની દેવીને મારા બાપ ભાણિયા વસરામની દેવીને ટકોરો મારે અને બેટા જો મારી નાચને જો ખમા ન કવને તો મને મીંઢડીની દેવીને મને ખોઈ લાગી જાય મારી નાચ હાજા ગાડે બેહી ને વહી ગઈ ને તને વસ્તીને આહુડા દેખાણા નહીં ને વસ્તીને આરોતી મેલી યા વધે ગણ મેલી ગઈ વધે હણ મેલી અરે એ ભાઈઓ મેલી દીએ જગત મેલી દીએ મારા દાદા ભાણિયા વસરામની દેવી તારે મેલવાનો વધાર નથી હો બેટા મારી વસ્તીનું જો દુબળું પાણી મેલી જો શેટી જાવને તને મને ભાણિયા વસરામની દેવીને મને મીંઢડીની દેવીને ખોટ લાગી જાય કાતો કોઈ પાપી નાત ને પાપ લાગ્યા કો કોઈ વગણિયા નાત ને વગણ જાય હા મળે સિંધુડિયા મીંઢડી રમનારી રે એ મારી બુડતા જાજની તારનારી રે બેટા મારી વસ્તી સામે કોઈ આંગળી સીધે અને જો તલવારનો હિસાબ ન લેવું ને આમળે જય હો
જાડવા વિયાઈ ગયા હસવા વિયાઈ ગયા હો હવે તો હરપ ગયા ના શીલા રહ્યા છે જામનગરની જગ્યા માથે ગુલાબનગરની જગ્યા માથે બોલી છે આ પાઈક વિનાના પહોળા આકાશો નિભાળો યા ફૂલો મિલતી ની મારા બાપ દૂધ મલની દીવી બેટા કોઈ લાગ્યો લાગ માંડે કોઈ જાદુગરો કોઈ વૈદાગરો એ મારા બાપ લગરાજની દેવી ભલે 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 મારા માયનક પરના શોકના ધણી માયનક પરના શોકના ધણી ગાય હો મરદ ખિયાના એ મરી ગુલાબ નગરના માયડા મનાણની મરા દાદા બીજલજી મારી હગદડી મારી જૂનો માળો મેલો ઈસી જૂની જગ્યા માથે જેથી હુંડાની માલિકા પહોળા ઉતારો લઈને હાલી નીકળાઈ ક્યાં ખામોલીએ કોણ આઈસરો આપે પણ તઈ જામનગર ગુલાબનગરની જગ્યા માથે મારા દાદા બીજલની દેવી બોલી બેઠા આ ગુલાબનગરની જગ્યા મને બીજલીની દેવી ને મન વાલી લાગી બેટા આ ગુલાબનગરની જગ્યા માથે સાર વજીતા આ જગ્યા માથે હું બીજલીની દેવી અઢી પાણા માન પણ જો ગુલાબનગરની જગ્યા માથે તો 52 ગઢનો નેજો નો ચડાવી દઉં ને તેથી મને બીજલીયા ગરીબની દેવીને મને ખોટ આવ્યો આમળે ખોડિયા બેટા કદાચ એ કોઈ જો એકના અનેક ઝૂંપડા ન કરી દઉં અને વાંજિયા મેણું હોય જો દીકરા જેવા દાન ન દઉં ને તેને મને દાદા બીજલની દીવીને મને ખોડિયાને ખોટ લાગ્યો હા મળે મારી કરમણી હા ધડીલા કોકદી રગણ વર્ગને વેલા પડે અને તેથી મને કરમણી હાંડ વારીને મને મોમાઈને ટકોરો માર અને બેટા કદાચ હાથ કરીને જો હાથે આવીનું ભીનો રવને એ તરી તો ગુલાબનગરની જગ્યા માથે મારું માંડેલું મંડાળ બીજલીની દેવીનું ખોટું પડે હો ભલે ભલે મારા બીલે આહબાર મરી દેવીયું ના યાગ્યાવાન કદાચ પંચારા કુંડની માલિકા મારો દાદો આહબાર બેઠા હોય અને જો હાથ કરે જો હવા હાથનો ભૂજિયો નાક બનીને જો આવીનું ભોનો રમને એ તો પંચારા કુંડના મને દાદા આહબારને ખોટ લાગી જાય હો
ઉજિયો નાગ ભાગ્યો અને જેના વાહે ડોસલીઓ કારુણી પણ મારને તારી મોરલી ના શું